હવે આગળ વાત કરીએ તો બનાસકાંઠાની. બનાસકાંઠાના વેપારી મથક દિશા શહેરમાં કોરોનાના કહેર વચ્ચે માનવતા મહેકાવી બિલ્ડરે. દિશાનો બિલ્ડર દર્દીઓ માટે બન્યો દેવદૂત. બનાસકાંઠાના વેપારી મથક દિશા શહેરમાં કોરોના કહેર વચ્ચે માનવતા મહેકાવી બિલ્ડરે. દિશાનો બિલ્ડર દર્દીઓ માટે દેવદૂત બન્યો. ગઈકાલે દિશામાં ઓક્સિજનની અછતને લઈને દર્દીઓના સગાઓ ચિંતિત હતા ત્યારે દિશાના બિલ્ડર પીએન શેઠને ધ્યાનમાં આવતા રાત્રે 12 વાગ્યે છત્રાલથી 50 બોટલો ઓક્સિજનની દિશા લાવી અને પોતાના સ્વખર્ચે ઓક્સિજનની બોટલો લાવી કેટલાય દર્દીઓના જીવ બચાવ્યા. છેલ્લા 2 દિવસથી ચંડીસરમાં ઓક્સિજન પ્લાન્ટમાં ઓક્સિજન નથી ત્યારે પીએન શેઠ બિલ્ડર દ્વારા કેટલાય દર્દીઓને મળ્યું છે નવું જીવન. રોજે રોજ લોકોની મદદ કરીને નિભાવી રહ્યા છે માનવ ધર્મ. આ બિલ્ડરના માનવતા કાર્યથી બીજાઓએ પણ શીખ લેવી જોઈએ. આવી કપરી પરિસ્થિતિમાં પણ આગળ આવીને માનવતા ધર્મ નિભાવીએ અને માનવ માટે કામ આવીએ. 2 દિવસ પહેલા પણ 30 વર્ષની યુવતીને મદદ કરી આ બિલ્ડરે હોસ્પિટલમાં એડમિટ કરાવીને નવું જીવન દાન આપ્યું હતું. પીએન શેઠે કોરોના મહામારીમાં માનવતા મહેકાવી એક શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે. પીએન શેઠની સેવાથી દર્દીઓના પરિવારમાં પણ ખુશીની લહેર જોવા મળી હતી. રિયા સોલંકી, જેએસટીવી, બનાસકાંઠા.